विकाकांत राधा कांदे गौरांगी श्री राधे वृंदावनेश्वरी वैष्णवे श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्त वृंद श्री श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 ओम नमो भगवते वासुदेवाय। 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 नारायण नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी। नित्य भागवत નું સેવન કરવાથી પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં રહેલું બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ દૂર થાય છે. So we must serve ગ્રંથ ભાગવત અને ભક્ત ભાગવત બંનેને કેવી રીતે સેવા કરવાની છે? આપણે નિત્ય સેવા કરવાની છે, every day non stop, right? And then that will definitely help us to cultivate the fruits of devotional service, right? बहुत अद्भुत है. So let us ensure कि આપણે આ हरे कृष्ण જેના બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય કૃપા કરીને મ્યુટ કરી દો. ચાલો આજે આપણે 9મા શ્લોક ની પઠન અને ચર્ચા કરવાની છે. जय राधा माधव कुंज बिहारी, जय गोपी जन वल्लभ गिरिवर धारी,
जय राधा माधव कुंज बिहारी यशोदानंदन व्रज जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना तीरा यमुना तीरा અવાજ નથી આવતો પ્રભુજી. Yes, નિર્મલા માતાજી પ્રસ્થામાં અમરીશ પ્રભુ તમને કોહોસ્ટ બનાવવાના બાકી છે? બાકી છે પ્રભુજી. કોહોસ્ટ ઓકે, જસ્ટ અ મોમેન્ટ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 9મો અધ્યાય શરૂઆત થાય છે. શીલા પ્રભુપાદના ચરણ કમળોમાં પ્રણામ કરીએ આપણે બધા અને એમનો આભાર માનીએ કે એમની કૃપાથી આપણે 9મા અધ્યાય પ્રથમ સ્કંદના 9મા અધ્યાયમાં પ્રવેશ કરી શક્યા છીએ. ઇટ ઇઝ રિયલી અ ગ્રેટ ફોર્ચ્યુન. બહુ જ મહાન સદભાગ્ય છે કે આપણે આ મહાન ગ્રંથ ભાગવત સાક્ષાત શ્રી કૃષ્ણનું જે સ્વરૂપ છે એની ચર્ચા કરવા માટે શક્તિમાન છીએ અને આ જ રીતે આપણને આગળ વધારતા રહે. ઓકે, ચાલો પઠન કરીશું આપણે શ્લોકનું. તાન સમેતાન મહાભાગાન તાન સમેતાન મહાભાગાન ઉપલભ્ય વસુત્તમઃ પૂજયામ આસ ધર્મજ્ઞો એશ કાલ વિભાગવિત તાન સમેતાન મહાભાગાન ઉપલભ્ય વસુત્તમઃ પૂજયામ આસ ધર્મજ્ઞો એશ કાલ વિભાગવિત તાન સમેતાન મહાભાગાન ઉપલભ્ય વસુત્તમઃ પૂજયામ આસ ધર્મજ્ઞો દેશ કાલ વિભાગવિત તાન સમેતાન મહાભાગાન
उपलभ्य वसुत्तमः पूजयाम असधर्मग्नो देशकाल विभागवित् तान समेतान महाभागान उपलभ्य वसुत्तमः पूजयाम आसधर्मग्नो देशकाल विभागवित् तान समेतान महाभागान उपलभ्य वसुत्तमः पूजयाम आसधर्मग्नो देशकाल विभागवित् समेतान महाभागान उपलभ्य वसुतमः पूज्यामास धर्मग्नो देश काल विभागवित् तान समेतान महाभागान उपलभ्य वसुतमः पूजयामास धर्मग्नो देशकाल विभागवित् तान समेतान महाभागान उपलभ्य वसुत्तमः पूजयाम आसधर्मग्नो देशकाल विभागवित् तान समेत उपलभ्य वसुतमः पूजयाम आस धर्मज्ञो
ધર્મજ્ઞો દેશકાલ વિભાગવિત દેશકાલ Anymore, Prabhuji? સમેતાન મહાભાગાન ઉપલભ્ય વસુત્તમઃ પૂજયામ આસ ધર્મજ્ઞો કાલ વિભાગવી તાન સમેદાન મહાભાગાન ઉપલાભ્યા વસુતમઃ પૂજયામયાસ ધર્મજ્ઞો દેશકાલ વિભાગિત માતાજી. તાન સમેતાન મહાભાગાનોપલભ્ય વસુત્તમઃ તાન સમેતાન પૂજયામાસ ધર્મજ્ઞો દેશકાલ વિભાગવિત પૂજયામાસ તાન સામે તાન મહાભાગાન ઉપલભ્યા વસુત્તમઃ પૂજયામાસ ધર્મજ્ઞો દેશકાલ વિભાગવિત તાન સમેતાન મહાભાગાન મહાભાગાન ઉપલભ્ય વસુતમઃ વસુતમઃ પૂજયામાસ ધર્મજ્ઞો દેશકાલ વિભાગવિતઃ તાન સમેતાન મહાભાગાન ઉપલભ્ય વસુત્તમઃ તાન સમેતાન પૂજયામ આસ ધર્મજ્ઞો દેશકાલ વિભાગવિત તાન સમેતાન મહાભાગાન ઉપલભ્ય વસુત્તમઃ દેશકાલ વિભાગવિત તાન સમેતાન મહાભાગાન ઉપલભ્ય વસુતમઃ
માસ ધર્મજ્ઞો કાલ વિભાગવિત તાન સમેતાન મહાભાગાન ઉપલભ્ય વસુતમઃ પૂજયામ આસ ધર્મજ્ઞો દેશ કાલ વિભાગવિત તાન સમેતાન મહાભાગાન ઉપલભ્ય વસુતમઃ પૂજયામાસ ધર્મજ્ઞો દેશ કાલ વિભાગવિત તાન સમેતાન મહાભાગાન ઉપલભ્ય વસુતમઃ પૂજયામ આસ ધર્મજ્ઞો દેશ કાલ વિભાગવિત ભગવાન શ્રી કૃષ્ણ તકતો તૈયાર કરી રહ્યા છે ભીષ્મ પિતામહના વિદાયનો એકદમ જાજલ્યમાન વિદાય જેને કહી શકાય એવી વ્યવસ્થા કરી છે. અને આપણે અત્યારના શબ્દોમાં કહીએ તો દેશ વિદેશથી આમંત્રિત પ્રખ્યાત મહેમાનો, અને અહીંયા આગળ તો કે ગ્રહ બ્રહ્માંડ અને ઇવન આધ્યાત્મિક જગતથી આમંત્રિત નિત્ય મુક્ત મહેમાનો પધાર્યા છે. So it's amazing. Prominent celebrities. Yeah, can be considered prominent celebrities. So આ બધા ભીષ્મ પિતામહનો વિદાય જે છે એના પ્રસંગને ઉજાગર કરવા માટે આવ્યા છે. અને ચાલો હવે આપણે જોઈએ આગળ શું થાય છે. Let us see. શબ્દાર્થ પહેલા વાંચી લઈએ આપણે. તાન તેઓ બધા સમેતાન એકઠા થયેલા મહાભાગાન મહાન શક્તિશાળી ઉપલભ્ય મેળવીને વસુ ઉત્તમ વસુઓમાં શ્રેષ્ઠ ભીષ્મદેવ પૂજા કરી આવકાર્યા ધર્મજ્ઞ ધર્મના સિદ્ધાંતોને જાણનાર દેશ દેશ કાળ કાળ સમય વિભાગવિત દેશ કાળનું અનુકૂલન જે જાણે છે તે અનુવાદ 8 વસુઓમાં શ્રેષ્ઠ એવા ભીષ્મદેવે ત્યાં એકઠા થયેલા બધા મહાસમર્થ ઋષિઓને આવકાર આપીને સત્કાર્યા, કારણ કે તેમને સ્થળ કાળ પ્રમાણે ધર્મના સિદ્ધાંતોનું સંપૂર્ણ જ્ઞાન હતું. યસ બીના માતાજી વાંચો ભાવાર્થ. હરે કૃષ્ણ પ્રભુજી. શિલા પ્રભુપાદ કી જય. ભાવાર્થ.
ધર્મના સિદ્ધાંતોને સ્થળ કાળ મુજબ કેવી રીતે અનુકૂળ બનાવવા તે નિષ્ણાંત ધર્મજ્ઞો સારી રીતે જાણતા હોય છે. દુનિયાના બધા આચાર્યો કે ધર્મ સુધારકોએ ધર્મના સિદ્ધાંતોને સ્થળ કાળને બંધબેસતા કરીને પોતાનું જીવન કાર્ય પાર પાડ્યું હતું. દુનિયાના જુદા જુદા ભાગોમાં આબોહવા અને પરિસ્થિતિ જુદી જુદી હોય છે અને ભગવાનનો સંદેશો ફેલાવવાનું કાર્ય માણસે પાર પાડવું હોય તો તેણે સ્થળ કાળની અનુકૂળતા સર્જવામાં નિષ્ણાંત થવું જોઈએ. ભક્તિ માર્ગનો ઉપદેશ આપનારા 12 મહાન સત્તાઓમાંના ભીષ્મદેવ એક હતા અને તેથી બ્રહ્માંડના બધા ભાગોમાંથી તેમની મૃત્યુશૈયા પાસે એકઠા થયેલા બધા સમર્થ ઋષિઓને આવકારીને તેઓએ તેમનું સ્વાગત કરી શક્યા હતા. અલબત્ત શારીરિક રીતે તે વખતે તેમનું સ્વાગત કરવા માટે તેઓ શક્તિમાન ન હતા, કારણ કે તેઓ પોતાના નિવસ સ્થાનમાં પણ ન હતા કે સામાન્ય તંદુરસ્ત સ્થિતિમાં પણ ન હતા, પણ પોતાના સ્વસ્થ મનોવ્યાપારે કરીને તેઓ તદ્દન યોગ્ય સ્થિતિમાં હતા અને તેથી તેઓ લાગણીસભર અવાજે મધુર શબ્દો ઉચ્ચારી શક્યા હતા અને બધાનો સારી રીતે સત્કાર થયો હતો. માણસ પોતાના કર્તવ્યનું પાલન શરીર, મન તથા વાણીથી કરી શકે છે અને યોગ્ય સ્થળે તેમનો ઉપયોગ કેવી રીતે કરવો તે ભીષ્મદેવ બરાબર જાણતા હતા. તેથી શારીરિક રીતે અશક્ત હોવા છતાં ઋષિઓને આવકારવામાં તેમને કઈ મુશ્કેલી પડી ન હતી. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. ધન્યવાદ બીના માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. ભીષ્મ પિતા માટે અહીંયા આગળ કયો શબ્દ વાપર્યો છે? વસુત્તમઃ. વસુત્તમઃ. 8 વસુઓમાં એક ઉત્તમ. 8 વસુઓમાં સૌથી ઉત્તમ, શ્રેષ્ઠ. અહીંયા આગળ તો વસુ નથી, પણ એમના આગલા જન્મમાં એ વસુ હતા ને, એની આપણે વાત આગળ કરી હતી કે 8 વસુઓમાંના સૌથી મોટા અને લીડર હતા એ રહ્યા. દાખલા તરીકે ઘરમાં ભાઈ બહેનો હોય ને એમાં જે સૌથી મોટો હોય ને એકદમ લીડર હોય એવું બને ને, એવી રીતે. સો હી વોઝ અ લીડર. વસુ એટલે એમે વેરી એડવાન્સ, આમ એવું કહી શકાય કે સીધો કહી શકાય વસુઓ એમાંના એક હતા. અને એમણે શું કર્યું હતું? કયું કૃત્ય કર્યું હતું? ચોરી કરી. એમાં ચોરી લીધેલી હતી. કઈ ગાય હતી? સુરભી એનું ગાય જે છે કોની પાસે હતી? વશિષ્ઠ મુનિ પાસે. હા, અને વશિષ્ઠ મુનિ તો પાવરફુલ છે. હમણાં જ આપણે આગળના શ્લોકોમાં વેરી પાવરફુલ પર્સનાલિટી. તમે ચોરી પણ એવા ઘેર કરો કે ખબર પડી જાય તો શું કરવાનું? એ તો અંતર્જ્ઞાની. અને વસુઓ પણ જેવા તેવા નતા, રાઈટ? એટલે ધીઝ ઓલ ભગવાનની લીલા છે. અને એ લીલામાં લીડરશીપનું કાર્ય ભીષ્મ પિતામહ કરે છે કે ચાલો આપણે કામધેનુ ચોરી લાવીએ. અને વશિષ્ઠ મુનિ શ્રાપ તો આપી જ દે છે, જાઓ તમે બધા મર્ત્ય લોકમાં જાઓ. આપણને અહીંયા આગળ આમ એકદમ આનંદ થાય, આહા આપણે તો કેટલું સરસ ધન સંપત્તિ છે અને આપણું સ્વાસ્થ્ય સરસ છે અને આપણા કુટુંબ કબીલો છે અને એ મજા આવે છે ખાવા પીવાની. પણ જેવી રીતે શાસ્ત્ર વાંચીએ, શ્રીમદ ભાગવતમના ચક્ષુથી આપણે જોઈએ તો ખબર પડે કે ઉપરના લોકોમાં શ્રાપ પણ એવો આપવામાં આવે છે, જાઓ મનુષ્ય લોકમાં જાઓ. આપણી શું વિષાદ છે કે દાખલા તરીકે પેલા ચોમાસામાં આપણે પેલા જીવડા હોય ને, સવારે જન્મીને મતલબ રાત સુધીમાં તો બધા કેટલાય મતલબ મૃત્યુ પામી ગયા હોય. એટલા જ સમયમાં એ મોટા પણ થાય, પ્રજનન પણ કરે અને વૃદ્ધ પણ થાય અને મરી પણ જાય. આપણને લાગે કે આ મગતરા જેવા, રાઈટ? અને એવી રીતે આપણું જીવન છે એ ઉચ્ચ લોકોમાં એ મગતરા ટાઈપનું જીવન ગણવામાં આવે. જાઓ. અને એમાં પણ જેવો તેવો જન્મ તો નહોતો ભીષ્મ પિતામહનો, રાઈટ? ઈચ્છા મૃત્યુનું વરદાન અને આખા પૃથ્વીના સમ્રાટ એવા કુળમાં જન્મ. એટલે જો જેની માત્ર ભૌતિક આંખો હોય, ચર્મ ચક્ષુથી જોતા હોય, એના શાસ્ત્ર ચક્ષુથી ના જોતા હોય, એને તો એમ લાગે આ
શું લાઈફ છે, વોટ અ ગોર્જિયસ લાઈફ, ઓપ્યુલન્ટ લાઈફ, બરાબર. પણ દેટ વોઝ અ કર્સ, શ્રાપ હતો. અને આપણે વાત થઈ હતી કે તરત જ વસ્તુઓ માફી માંગે છે, અને ભગવાનના ભક્તો હંમેશા બહુ દયાળુ હોય છે, તુરંત માફી આપી દે છે, અને પાછું એમાં એક્સેપ્શન્સ પણ રાખે છે કે માફી તો બાકી સાથ તો તરત પાછા આવી જશો, પણ જેને લીડરશિપ લીધી છે he has to be there, એને સહન કરવું પડશે, he has to be there, બહુ તકલીફ પડશે અને સહન કરવું પડશે. પણ મહાભાગવત છે અથવા તો મહાજન છે, અને કૃષ્ણજી જ્યારે પધારે છે ત્યારે એમને સાક્ષાત રૂબરૂ એમને એમના દર્શન કરવા મળે છે, એમની ભક્તિ, જેમના આરાધ્ય છે એ જ એમની સામે છે. તો ડેફિનેટલી શ્રાપ છે પણ ફાયદામાં રહ્યો. આગળ પણ આપણે એવા શ્રાપની વાત કરી હતી કે જે ફાયદામાં રહ્યા છે. બીજો એક કયો શ્રાપ હતો? આપણને ખબર નથી પડતી, શ્રાપ પણ ફાયદામાં કે આ કેવું? That is also good, I think. શ્રીમદ ભાગવતમ એમને સાંભળવા મળ્યું. હા, સામાન્ય રીતે કદાચ 100, 200, 300 વર્ષ પછી કદાચ મૃત્યુ પામ્યા હોય. ચિત્રકેતુ મહારાજને બી દાદીને ફોન કરો પછી પેલું કઢાયું કે નહીં? જય વિજય. હા, નળ કુબેર અને મણિગ્રીવ, રાઈટ. તો જેને પણ ફોન બોન ચાલતો હોય, વાતો કરતા હોય, તો કૃપયા તમારું માઇક મ્યુટ કરવાનું. ધીસ ઇઝ અ ડિસિપ્લિન, સેલ્ફ ડિસિપ્લિન, રાઈટ. એનીવે, આમ તો આપણે ભગવાનને વ્યક્ત સ્વરૂપમાં ભજીએ છીએ, એટલે આપણે કોઈ વ્યક્ત હોય તો વધારે સારું. ઇવન ઝૂમમાં પણ આપણે નિર્ગુણ નિરાકાર થઈ જઈએ થોડું ચાલે. આપણે ભજીએ છીએ સગુણ સાકારને, એટલે વિડીયો ઓડિયો ઓન હોય તો દેટ્સ ગુડ, બટ દેન it should not disturb others, right? That is very important. Etiquette should be maintained. તો નલ કુબેર અને મણિગ્રીવ, એને કોનો શ્રાપ હતો? એમને નારદ મુનિનો. નારદ મુનિ હતો. અને એમને પણ, એમને તો મનુષ્યોની પણ નહીં, વસુઓને તો કીધું કે ચાલો મર્ત્ય લોકમાં જાઓ, મનુષ્ય જન્મ, એમને તો ઝાડ બની જવાનો. ફાયદો શું થઈ ગયો કે ત્યાં આગળ ઝાડ બન્યા. નંદ બાબા, કૃષ્ણ નંદ બાબાના ઘર પાસે આગળ બધી જ લીલાઓ, બાળકૃષ્ણની બધી જ લીલાઓ નજરની સમક્ષ. અમેઝિંગ ને. તો ભગવાનના ભક્તોના શ્રાપ પણ એવું નહીં કે એના માટે એમને તકલીફ આપવાની, શ્રાપ લેવા માટે પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે એ બહુ દયાળુ હોય છે. અને ભીષ્મ પિતામહને એટલા માટે વસુતમ કહીને આ શ્લોકમાં બોલાવવામાં આવ્યા છે. Yes, Rabbi, it was blessing in disguise, પ્રભુજી ને. Absolutely. આગળ આપણે જોઈશું અમુક શ્લોકોમાં કે. અને પ્રભુજી, મારે એક ક્વેશ્ચન હતો. મેં જે સાંભળ્યું છે ને, આઈ એમ જસ્ટ આસ્કિંગ યુ કે સાચું સાંભળ્યું છે કે ખોટું સાંભળ્યું છે? Can we keep question at last, પ્રભુજી? Okay. So similar way આપણે એવી ઘટનાઓ પણ જોઈશું આ જ અધ્યાયના આગળના શ્લોકોમાં કે બાહ્ય દ્રષ્ટિએ એવું લાગતું હોય કે આ બહુ જ ખોટું થયું, અથવા તો આ વ્યક્તિ જે છે એનું પતન થઈ ગયું, અને એ જાણે કે કહેવાય ને કે માયાથી એકદમ મોહિત થઈ ગયો. પણ આપણને ઘણા બધા પ્રસંગો એવા દેખાશે કે ખરેખર આમાં સારું માનવું કે ખોટું માનવું આપણે નક્કી જ ન કરી શકીએ, રાઈટ. આપણે જોશું આગળ. અહીંયા આગળ કીધું છે દેશ કાલ વિભાગવિત. દેશ અને કાળ. દેશ એટલે જગ્યા, બરાબર, જે કોઈ પણ જગ્યા. દાખલા તરીકે પરેશ કુમાર પ્રભુ સુરતમાં બેઠા છે, કે લલિત કુમાર પ્રભુ રાજકોટમાં છે, કે અમરીશ પ્રભુ તારાપુરમાં છે. એવી રીતે એ દેશ કહેવાય ને. આમ દેશ એટલે બૃહદ વ્યાખ્યા જુઓ તો દેશ એટલે કન્ટ્રી, પણ દેશ એટલે જેની સંક્ષિપ્ત વ્યાખ્યા ગણાય તો લોકલ જગ્યા, તમે જ્યાં છો ત્યાં. તો આ કયા દેશ, કઈ લોકલ જગ્યાની વાત છે? કુરુક્ષેત્ર. દેશ એટલે કુરુક્ષેત્ર, બરાબર. અને કાળ એટલે કે પરિસ્થિતિ પણ કહેવાય અને સમય પણ કહેવાય. તો અહીંયા આગળ કાળ એટલે કે જે બાણની સૈયા ઉપર ભીષ્મ પિતામહ પડેલા છે એ પરિસ્થિતિ, એને પણ કાળ કીધું છે, રાઈટ. તો એ બંનેનું સૂચન કરીને એવું કીધું છે કે આ બંનેનું ઔચિત્ય રાખીને વિભાગવિત એટલે કે ટાઈમ, પ્લેસ, સર્કમસ્ટન્સીસ
સ્થળ સમય અને કાળની સાપેક્ષમાં શું કર્યું એમને? તો કે પૂજયામાસ, પૂજા કરી, આવકાર્યા. અને આવું કોણ કરી શકે? તો કે ધર્મજ્ઞ, ધર્મના જાણકાર હોય કરી શકે. રાઈટ, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કોઈને એવું થાય કે તો બાણની સૈયા ઉપર પડેલા હતા, આખું શરીર છર્રી આમ, એક જગ્યા એવી બાકી નહીં કે જ્યાં બાણ ના હોય. હા, તમે એક વિચારો કે ખાલી આપણને એક નાની નીડલ કે કંઈક વાગી જાય છે, આર પાર ના થયું હોય, ખાલી આમ થોડું ભોંકાયું હોય તો પણ આમ દુઃખ થતું હોય તમને ત્યાં આગળ. તો આ તો આર પાર થયેલા બાણ. અને એ પણ તમે વિચારો કે બાણ આર પાર થયા છે એટલે હાડકાની પણ આરપાર. જે કોઈ પણ દાખલા તરીકે હાડકું હોય હાથનું, તો હાથના હાડકાની આરપાર, પગના હાડકાની આરપાર, છાતીમાં જે પાંસળીઓ છે એની આરપાર. રાઈટ, એટલી જર્જરિત પરિસ્થિતિ હોય તો એ વ્યક્તિ કેવી રીતે પૂજા કરી શકે? આવ્યા છે તો બધા જેને કહેવાય કે ઓ માય ગોડ, અમેઝિંગ લોકો છે. બરાબર, હવે એમની તો આવકાર આપવો પડે, પૂજા કરવી પડે, ચંદનથી એમને, લાઈક દેટ વોઝ અ ટ્રેડિશન એટ ધેટ ટાઈમ. રાઈટ, ચંદનથી એમને આવકારવા પડે, વંદન કરવું પડે ઊભા થઈને. રાઈટ, ઔચિત્ય. ભીષ્મ પિતામહ સમજો કે જન્મે ક્ષત્રિય હતા, તો સામે જે આવ્યા છે એ બધા કેવા છે? ઋષિઓ છે, બ્રાહ્મણો છે. અને એ વખતે આઈ મીન etiquettes and all those things were very prominent. Even આજની તારીખમાં પણ, though etiquettes have derogated, but still there are etiquettes. Right, you meet people, તમે હેન્ડશેક કરો છો, અમુક દેશોમાં તમે એને ગળે લગાવો છો. રાઈટ, સો etiquettes are etiquettes. તમે ઈસ્ટ કન્ટ્રીઝમાં જાઓ, જાપાન ઓર કોરિયા ઓર સમવેર, તો આખું નમીને લાઈક ધેટ દે આર ડુઈંગ. સો that's the welcome. તો ભીષ્મ પિતામહે કેવી રીતે પૂજા કરી? હે, બાણની સૈયા ઉપર પડેલા, જે આટલી સખત વેદનામાં, અને જેને કહેવાય કે ચાલવાનું પણ અશક્ય અથવા તો ઊભા થવાનું પણ અશક્ય, તો એ કેવી રીતે કર્યું? તો કે દેશ કાલ વિભાગવિત. ધર્મજ્ઞ હતા, ધર્મના જાણકાર હતા, તો એમને ખબર છે કે ક્યારે કેમ શું કરવું જોઈએ. એટલે એ એમના ચહેરાના હાવભાવથી, એમના શબ્દોથી પણ અંજલિ અપાય, પૂજન થાય. રાઈટ, તો એ રીતે એમને આવકાર્યા હશે, એ રીતે એમને પૂજા કરી હશે. સો આ બધી વસ્તુઓ છે કે મન, વાણી કે અંજલિથી પણ કરે તો ધેટ ઇઝ એઝ પર રિલિજન, એઝ પર ધર્મજ્ઞ. આપણા પ્રિય અને સન્માનનીય હૃદયસ્થ એવા શ્રીલા પ્રભુપાદ જ્યારે અમેરિકા ગયા અને અમેરિકામાં જોયું પરિસ્થિતિ બહુ જ વિકળ હતી, આપણા જેવી સરળતા નથી ત્યાં આગળ. બરાબર ને? તો એમને દેશ કાળ અને પરિસ્થિતિ અનુરૂપ નિર્ણયો લીધા. ઇવન એમના ગુરુ મહારાજ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમને ઇનફેક્ટ આખા દેશમાં બીજા કોઈ એવા ધર્મ કે એવો કોઈ સંપ્રદાય નહોતો કે જે લોકો એ વખતે વ્હીકલ્સનો ઉપયોગ કરતા હતા, કે અત્યાધુનિક જે કંઈ પણ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ વોઝ, આઈ મીન, રિવોલ્યુશનરી, કમ્પ્લીટલી રિવોલ્યુશનરી, ક્રાંતિકારી. કે ભાઈ નહીં, જે કંઈ પણ કૃષ્ણની સેવામાં ઉપયોગ આવી શકે, દેટ વી હેવ ટુ યુઝ. રાઈટ, પ્રચાર માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફટાફટ જઈ શકાય, તો હી યુઝ ટુ યુઝ ધોઝ વ્હીકલ. બહાર મોકલ્યા હતા અલગ અલગ દેશોમાં. ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ, એમના પણ ફાધર, એમને પણ જે કૃષ્ણજી વિશેના પુસ્તકો છે, વર્લ્ડની જે બેસ્ટ રિનોન લાઇબ્રેરી હતી એમાં મોકલ્યા હતા. એ વખતે તો સ્ટીમરમાં જતા હતા. યુઝ ટુ સ્ટેન્ડ ધેટ. રાઈટ, એટલે દે વેર ધર્મજ્ઞ અને દેશ કાલ વિભાગવિત. કઈ પરિસ્થિતિમાં કઈ રીતે, વિધાઉટ કોમ્પ્રોમાઇઝિંગ ધ બેસિક પ્રિન્સિપલ્સ. દેટ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. જે ફંડામેન્ટલ પ્રિન્સિપલ્સ છે એને કોમ્પ્રોમાઇઝ નહીં, પણ જે અનુકૂળતાઓ છે એ પ્રમાણે જોવાનું. રાઈટ, અમુક પ્રકારના ફૂલો છે કે અમુક ફળ છે એ વિદેશમાં ના અવેલેબલ હોય. રાઈટ, ઘી હોય તો ફોરેનમાં ના અવેલેબલ હોય. પ્રભુપાદ યુઝ ટુ ટેક ધોઝ ડિસિઝન્સ. રાઈટ, એટલે અહીંયા આગળ આવ્યા તો ઘણા બધા જે અહીંયાના એસ્ટાબ્લિશ્ડ બ્રાહ્મણો કે જે કંઈ પણ છે એમને બહિષ્કાર કર્યો હતો કે ભાઈ, ઇવન એમના ઘણા બધા ગોડ બ્રધર્સ, આઈ મીન ગુરુભાઈ કે જે સેમ એમના જ ગુરુના શિષ્ય, એટલે એમના સમોવડિયા થાય, એમને પણ એમનો બહિષ્કાર કર્યો. એમના બહિષ્કાર કરવાથી પૂરતું નથી, એમના વિશે ગમે તેમ બોલે, છાપે, એવું બધું કરે કે ભાઈ આ બધા જે છે મલેચ્છો છે, યવનો છે, એમના બાપ ગોતરમાં કોઈએ શુદ્ધતા, ચોખ્ખાઈ કે વેદોનું અધ્યયન નથી કર્યું, એવા બધા લોકોને તમે
મહામંત્રની દીક્ષા આપો છો, એવા લોકોને તમે સંન્યાસી બનાવો છો, એવા લોકોને તમે વિગ્રહ સેવા આપો છો મંદિરોમાં. કેવી રીતે કે આ તો કે ધર્મનો હાસ કરી નાખ્યો. ઇનફેક્ટ એ હાસ નથી, એકચ્યુઅલી આ જ કૂપમંડુકતાના કારણે આપણો જે સનાતન ધર્મ છે એ સંકોચાઈને એકદમ ખાબોચિયા જેવો બની ગયો હતો, રાઈટ? That's why if we do not spread Krishna consciousness, then definitely there is somebody else who is ready to spread his consciousness. Right? Prabhupada was very clear. There is ISKCON without preaching is zero. He said, મંદિર ખાલી મંદિર નહીં, મંદિરનું મહત્વ છે ડેફિનેટલી, પણ ત્યાંથી ભગવદ્ ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત એના બોમ્બ પડવા જોઈએ બહાર. એટલે he was revolutionary in that way. એમના ગુરુ મહારાજ જે છે એમને પણ બધી સંપત્તિ એ કહે છે કે ભાઈ બધું જ વેચીને પણ મારે પ્રિન્ટિંગ પ્રેસ નાખવા છે. મંદિરના ઓટલાનો આરસ પણ વેચાઈ જાય તો કે હું તૈયાર છું, પણ મારે પ્રિન્ટિંગ પ્રેસ નાખવા. એમને ખબર હતી કે ફ્યુચર ઇઝ થ્રુ બુક્સ. People will read books and they will be purified and they will become Krishna consciousness. આપણે બધા શું કરીએ છીએ અત્યારે? અહીંયા આગળ શ્રીલા પ્રભુપાદની બુકનો અહીંયા આગળ ફોટો મૂક્યો છે અમરીશ પ્રભુએ, રાઈટ? વી આર રીડિંગ વર્ડ બાય વર્ડ and that is purifying our consciousness, right? તમારી મારી બધાની ચેતનાનું ઉદ્ધીકરણ થાય છે કે નથી થતું? સો આ બધા રિવોલ્યુશનરી હોય છે, આ બધા જે ભગવાનના શુદ્ધ ભક્તો હોય છે. એટલે પ્રભુપાદે ઘણા બધા ડિસિઝન્સ એવા લીધા. એમને એટલે એમના વિશે ઘણું બધું લખવામાં આવતું હતું. ઇવન ફોરેનમાં પણ જે કેથોલિક્સ છે કે જેને કહેવાય કે હાર્ડ કોર ક્રિશ્ચિયનાઇટ્સ છે, એમના વિશે એમના અખબારોમાં એટલું બધું ખરાબ લખતા હતા કે આ લોકો કન્વર્ટ કરી રહ્યા છે, આપણા ધર્મનો નાશ કરી રહ્યા છે અને આ એમનો ધર્મ લઈ આવ્યા છે, અને જાત જાતનું લખે. પ્રભુપાદને સામે ડાયલોગ આવે મોટા મોટા, જેને કહેવાય ને વેરી રિનોન ન્યૂઝપેપર્સ. પ્રભુપાદ જોવે એમાં, પ્રભુપાદ એમાં શું જોવે ખબર છે? કેટલી વાર હરે કૃષ્ણ લખ્યું છે કે હરે કૃષ્ણ કૃષ્ણ વેરી ગુડ. ભલે ને ગમે તેટલું ખરાબ લખ્યું હોય પણ કે અંદર લખ્યું છે ને કૃષ્ણાઇટ્સ, હરે કૃષ્ણાઇટ્સ, વોટ્સ એવર. સો હી વોટ ઇઝ રિવોલ્યુશનરી. ઇવન મંદિરો જે બનાયા આપણે અહીંયા આગળ હોય તો મંદિરોમાં માતાજીઓ હોય તો માતાજી, વી હેવ એવર સીન કે માતાજીસ આર પૂજારીસ, રાઈટ? Prabhupada has himself established temples and even right now also in American and European countries તેમાં માતાજી છે એ પૂજારીસ છે. He decided it has to be like that, right? Seva is most important and seva has to continue. If Prabhujis are not there, Hare Krishna, background ma please check your mic. Prabhujis na hoy to Matajis has to serve. Karan ke Krishna cannot be remain unserved in any situation. DT છે, વિગ્રહ છે, he has to be served as if like ઘરમાં એક તમારે વ્યક્તિ હોય, એક બાળક હોય અને તમે એને ભૂખ્યું ના રાખી શકો. That it is like that. He used to see Krishna face to face in DT. બરાબર? વિગ્રહમાં એમને દેખાતા હતા. તો એના માટે જે કંઈ પણ કરવું પડે, in whatsoever situation, right? So he was revolutionary. કારણ કે સ્થળ, સમય અને કાળ માટે. એટલા જ માટે આજે ISKCON જે છે એ વિશ્વના અનેક દેશોમાં આટલી સરસ રીતે કૃષ્ણ ભાવનામૃતનો ફેલાવો કરી શક્યો છે. જે કલયુગમાં તપ્ત લોકો છે, ત્રણેય પ્રકારના ક્લેશથી તપ્ત છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિથી તપ્ત છે, જે ખરેખર રિયલાઇઝેશન એમને થાય છે કે હવે જીવન શેના માટે છે, રાઈટ? બધી જ સંપત્તિ બધું જ હોવા છતાં પણ શું કામ કંઈક ખાલીપો રહ્યો છે, અને ત્યાં આગળ એ ફેલાવવા માટે સફળ રહ્યા છે. એનું કારણ છે કે હી અન્ડરસ્ટુડ ટાઈમ, પ્લેસ એન્ડ સર્કમસ્ટન્સીસ. ઇવન બુક ડિસ્ટ્રીબ્યુશનમાં પણ ભારતમાં જ ઉત્તરમાં બુક ડિસ્ટ્રીબ્યુશન કરવું અને દક્ષિણમાં બુક ડિસ્ટ્રીબ્યુશન કરવું એમાં આસમાન જમીનનો ફેર છે. ISKCOનમાં એ રીતે ગાઈડલાઇન્સ આપવામાં આવે છે, રાઈટ? સમવેર ક્યાંક તમે ઉભા રહો ને તમે એમ કહો કે હું બુક બતાવું છું તો માણસને લાગે મારો ટાઈમ વેસ્ટ કરે છે, શું કામ આપનું કરે છે. અને ક્યાંક વ્યક્તિ સામેથી ખાલી ઉભા હોય ખૂણામાં તો સામેથી જઈને લોકો લાઈનમાં આવતા હોય. એટલે દરેક જગ્યાની ટેક્ટિક્સ અલગ અલગ છે. સો પ્રભુપાદ was very clear. You have to understand time, place, circumstances. So it is here Bhishma Pitama has understood. પણ ચોક્કસ આ બધાને આવકાર્યા છે, એમને હૃદયપૂર્વક આવકાર્યા છે અને એમનું ધર્મ વિશેનું જ્ઞાન બતાવે છે. આપણે પણ આપણા જીવનમાં દાખલા તરીકે તમારા ઘરે કોઈ ગેસ્ટ આવ્યા હોય તો ત્યારે તમે કેવી રીતે તમારી સોલ માળા પૂરી કરો. તમારા એવું તો નથી બધા જ દિવસો સરખા જવાના છે, રાઈટ? ક્યારેક કંઈક ઓક્યુપેશનલ રિક્વાયરમેન્ટ આવી ગઈ, ક્યારેક કોઈ હેલ્થ ચેલેન્જ આવી ગઈ. સો ઓલ ધીસ થિંગ્સ કીપ્સ હેપનિંગ. પણ ભગવાનના જે ભક્તો હોય છે કેવા હોય છે? દક્ષ હોય છે. ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે દક્ષ. ભગવાન કહે છે મારો ભક્ત દક્ષ હોય છે, ચતુર હોય છે. ભગવાન એક જ્ઞાન આપે છે, હૃદયમાં બેસીને જ્ઞાન આપે છે. હાઉ ટુ
maintain his consciousness and how to spread Krishna consciousness, right? Continuously we should ask this. કૃષ્ણજીને પૂછવું જોઈએ કે કેવી રીતે હું મારી કોન્શિયસનેસને સેવ કરી શકું અને હું કેવી રીતે કૃષ્ણ કોન્શિયસનેસ ફેલાવી શકું. પ્રભુપાદ આપણી પાસે બીજું કશું નથી માંગતા. પ્રભુપાદ asks us કે please spread Krishna consciousness, right? The way we are able to, whatever in whatsoever small portion we are able to uplift our consciousness, we should help others to uplift their consciousness. That is our ગુરુ દક્ષિણા. તો દેશકાલ ને પરિસ્થિતિ સમજીને બાળક હોય તો બાળકોની સાથે, રાઈટ? પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ છે, સાયન્સ એન્ડ સ્પિરિચ્યુઆલિટીના ક્લાસ હી ટેક્સ, રાઈટ, વિથ કોલેજિયન્સ. ત્યાં બેંગ્લોરની કોઈ જ એવી કોલેજ બાકી નહીં હોય. બેંગ્લોર ઇઝ એજ્યુકેશન હબ કે જ્યાં આગળ એમને ક્લાસ ના આપ્યો હોય. ધેર હી ડઝન્ટ ટેક ઇન ધ બેનર ઓફ ભગવદ ગીતા ઓર શ્રીમદ ભાગવતમ, રાઈટ? ધેર હી ટેક સાયન્સ એન્ડ સ્પિરિચ્યુઆલિટી. બધા જ, આઈ મીન ઓલ ધ ટાઇટલ્સ આર લાઈક ધેટ. અને લોકો જાય અને દેન હી ઇમિડિયેટલી જે યંગ લોકો છે અને ખરેખર એમની કોન્શિયસનેસમાં પાયસનેસ હોય, પવિત્રતા હોય, તો ઇમિડિયેટલી એટ્રેક્ટ કરે કે ઓહ, આ તો રિયલ ટ્રુથ છે, રાઈટ? અને તુરંત જ આકર્ષાય કે ના, મારે આ સત્ય જાણવું છે, રાઈટ? સો એઝ પર ધેટ ઇટ હેઝ ટુ બી ડન. અને અહીંયા આગળ મહાભાગે એટલે આ બધા જે છે એ બધા ભગવદ ઉપાસક હતા. અને ભીષ્મદેવ જો ભક્તો હોય, ભક્તની જેને કહેવાય કે પૂજા કરવાનું કે એમને સન્માન આપવાનો મોકો ચૂકે નહીં. કારણ કે એ ક્યારે મોકો મળે તમારે કોઈ ભક્તની સેવા કરવાનો? એટલે ભીષ્મ પિતામાં પણ આ મોકો ચૂકવા માંગતા નહોતા. એટલે જે કોઈ પણ આવ્યા છે મહાન લોકો, અને આપણે કાલે પણ વાત થઈ હતી કે જેમને પણ હૃદયમાં બેસીને કૃષ્ણએ ઇગ્નાઇટ કર્યા છે કે ચાલો ભાઈ ભીષ્મ પિતામાં જાય છે, એટલે કૃષ્ણએ જ બોલાવ્યા કહેવાય ને. ત્યારે તો કોઈ એવો પર્સનલ મેસેજીસ તો બધાને મોકલ્યા નહોતા. તો જેમને બોલાયા છે, ધેટ મીન્સ ધોઝ આર વેરી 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 ગ્રેટ ડિવોટીઝ ઓફ કૃષ્ણ. એટલે ભીષ્મ પિતામાં જે છે એ ભલે એમની પાસે પૂજા સામગ્રી નહોતી, કુરુક્ષેત્રનું સ્થળ હતું અને ઊભા પણ નહોતા થઈ શકતા, પણ હાથથી નમસ્કાર કરીને, શબ્દોથી જેને કહેવાય કે એમને અંજલિ આપીને એમને આવકાર્યા છે. અને આ જ રીતે આપણે પણ પ્રભુપાદ કહે છે કે 12 મહાજનોમાંના એક હતા. અને આ બધા જે અત્યંત શક્તિશાળી લોકો આવ્યા છે એમને સુચારુ રીતે કે ભાઈ યોગ્ય રીતે એમને વેલકમ કરે છે. અને આ જ કરવામાં એમને કોઈ કઠિનાઈ નથી થતી. એટલે આપણે પણ આપણી રીતે આ સ્થળ કાળ ને પરિસ્થિતિને સમજીને આપણા જીવનમાં આપણી પોતાની કૃષ્ણ કોન્શિયસનેસ અને બીજાની કોન્શિયસનેસ કૃષ્ણ કોન્શિયસનેસ કરવા માટે we have to put the attempt. કાલે આપણે 9મો શ્લોક લેશું. ઓકે, યસ. પ્રભુજી, હવે પ્રભુજી, can I ask you my queries now? Just a moment, પ્રભુ. So yes, કાલે 10મો શ્લોક લેશું. અને ઓકે, યસ, over to you, પ્રભુ. You can ask question. બધાને હા, એકચ્યુઅલી પ્રભુજી, I have heard it long back in the form of story કે આ ભીષ્મ પિતામહનો જે આ ગયો જન્મ હતો, જ્યારે ભીષ્મ પિતામહ બનેલા એની પહેલાનો જન્મ આઈ એમ ટોકિંગ અબાઉટ, ત્યારે એમ કે બટરફ્લાયને એમણે જે પિન એવી રીતના જસ્ટ ફોર હિઝ પ્લેઝર એમ કે એમણે એવી રીતના ખોસેલી કે બટરફ્લાયનું મૃત્યુ એકદમ ઇટ વોઝ વેરી પેઇનફુલ. એટલે એવરી એક્શન મેં પણ સાંભળેલું. એટલે એવરી એક્શન હેઝ ગોટ ધ રિએક્શન. એટલે એમના આ જન્મમાં અર્જુને એમને જે બાણ સૈયા પર જે એ લગભગ કોઈ એવું નહીં હોય આપણામાંથી કે જેણે આ નહીં સાંભળ્યું હોય, બરાબર? અને કોઈ શાસ્ત્રીય રેફરન્સ હજી સુધી તો મને મળ્યો નથી. પણ જે બી હોય, આગળ આપણે આના બેકગ્રાઉન્ડનું જોઈશું. આગળના શ્લોકોમાં બહુ સરસ આવે છે. શ્લોકોમાં જે જીવનમાં જે દુઃખ આવે છે એ દુઃખ પાછળના શું કારણ હોય છે. અને ઘણી વાર તો કારણ નથી પણ હોતા, એવું પણ હોય છે. એટલે we will study as part of the lives of. Is it right? I am asking. હા, મેં તમને કીધું કોઈ શાસ્ત્રીય રેફરન્સ નથી મળ્યો. So that is my answer. પ્રભુજી, અમે બીજું બી સાંભળ્યું છે કે જયારે એમને પીડા થતી હોય ત્યારે ભગવાનને પૂછતા હોય છે કે ભગવાન કેમ આટલી બધી પીડા થાય છે, કે તમે આગલા જન્મમાં જે કર્મ કર્યા છે તમે યાદ કરો. તો કે
100 જન્મ સુધી યાદ કરો તો કે ભીષ્મ પિતામહજી 100 જન્મ સુધી યાદ ના કરે ના છે ના પ્રભુ, પ્રભુજી? આઈ થિંક આ વસ્તુ છે ને ધૃતરાષ્ટ્રના કેસમાં હતું, 100 જન્મ વાળો કેસ, એઝ પર એઝ આઈ નો. અને જે ઇવન મુકેશ પ્રભુએ કીધું ને, એ બી કેસ એક ઋષિનો હતો કે ઋષિને સૂરી પર ચડવાનું કહે છે. અને એટલે ભીષ્મ પિતામહનું આઈ ડોન્ટ નો, થોડુંક હલતું ભલતું છે. એટલે કોઈ પણ શાસ્ત્રનો રેફરન્સ મળે તો જ આપણે વાત કરવી જોઈએ, કારણ કે એ તો મહાભાગવત છે. એટલે વી શુડ નોટ ટ્રાય ટુ આપણા જેવી રીતે કે આપણે જેવી રીતે કર્મ ભોગવીએ છીએ એ કર્મ ભોગવે, જનરલી એવું ના હોવું જોઈએ. સો વી શુડ નોટ મિક્સ ઇટ વિથ એની અધર સ્ટોરી. 100 જન્મ વાળું ધૃતરાષ્ટ્રના કેસમાં હતું એવું મેં ચોક્કસ સાંભળ્યું છે એક ભક્તના મુખે, કે 100 જન્મ પહેલા એમને શું કર્યું પછી એટલે આંધળા બન્યા છે. ઇટ ઇઝ લાઈક ધેટ. યસ. ના એટલે પ્રભુજી આમાં બી એવું જ કીધું કે રાજા જેવા હોય છે. હા હા, એ માતાજી એવું જ મેં માતંગ નામના એક મુનિ હતા ને, એ બાળપણમાં ખબર ન હોય એવી રીતના કોઈ કીડાને કે પતંગિયાને એવી રીતના સોય ભરાવતા હતા. એટલે પછી જયારે ગયા ને યમલોકમાં, એટલે યમરાજાએ એને એવો શ્રાપ આપ્યો, એમ કે એને એવી સજા આપી કે તમે મોટા થાશ, જયારે એમ બીજો જન્મ થશે ને ત્યારે તમે આવી રીતના હેરાન થશો. એટલે એ ઋષિ ગુસ્સે ભરાઈ ગયા અને એમને એમ કીધું કે મેં તો આટલું એમ નાનકડું હતું, આટલી મોટી મહાન સજા, એમ કે મેં આટલી ભક્તિ કર્યું, આટલું આમ કર્યું, તો એનું કઈ રિવાર્ડ્સ નહીં. એટલે પછી યમરાજને સજા આપે છે, તમે શુદ્ર કુળમાં જન્મશો. પછી વિદુરજી તરીકે આવે છે. ઈ આ માતંગ ઋષિનું છે. પ્રભુજી તમે સાચું કહો છો. એટલે સોળી પર ચડાવે છે માતંગ ઋષિનું છે, અને બટરફ્લાય વાળું એમ જ. ઓકે. સો કર્મનો કાયદો સમજવો એટલા માટે ફાયદાકારક છે કે આપણે ખોટા કર્મ ન કરીએ, રાઈટ? ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પણ એટ ધ સેમ ટાઈમ એ જ તાજવામાં આપણે મહાન જે ભક્તો હોય એમને ન તોલવા જોઈએ, રાઈટ? એટલીસ્ટ દેટ વી શુડ બી વેરી ક્લિયર. અને આગળ આવશે પાંડવોના જીવનમાં પણ જે સંકટો પાંડવોને પડ્યા છે એનું શું કારણ છે એમ. અને ભીષ્મ પિતામહ પોતે એનાલાઇઝ કરશે, અને એનાલાઇઝ કરીને એવું નથી કે કંઈ કન્ક્લુડ કરે છે, એ માત્ર આશ્ચર્ય પ્રગટ કરે છે. આ જ અધ્યાયમાં આગળ બહુ સરસ, એ ઇઝ જસ્ટ વન્ડર સ્ટ્રક કે આવું કેવી રીતે થઈ શકે. હવે યુધિષ્ઠિર મહારાજ પુણ્યાત્મા, આખું જીવન કોઈ પાપ નથી કર્યું. જીવન તો છોડો, એના આગળના કોઈ પણ એના જે જન્મ, નોટ અ સિંગલ સીન, રાઈટ? તો એ વ્યક્તિને કેવી રીતે આટલું બધું તકલીફ પડી શકે. એટલે ઇટ્સ ઓલ એ બહુ સરસ એનાલિસિસ કરીને કન્ક્લુડ કરશે કે જેમાંથી આપણને બહુ સરસ મેસેજ મળશે. લેટ અસ કન્ટિન્યુ. અને હા, કર્મનો કાયદા માટે આપણે બધાએ તો સજાગ રહેવું જ જોઈએ. વી આર ઓલ નિત્યબદ્ધ છીએ, એટલે વી હેવ ટુ બી કેરફુલ, રાઈટ? ચાલો, વી વિલ કન્ક્લુડ હિયર. બધાને વિનંતી છે કે પ્લીઝ કન્ટિન્યુ જોઈનિંગ ભગવદ્ ગીતા ક્લાસ. નવી બેચ અનાઉન્સ થઈ ગઈ છે, એમાં પણ રજીસ્ટર કરાવો. અને ઇન એડિશન ટુ ધેટ એની અધર સેવા ઇફ યુ કેન ડુ, ઇન્ક્લુડિંગ સુદામા સેવા, પ્લીઝ ડુ ઇટ. ચાલો. હરે કૃષ્ણ પ્રભુજી, એક વાત શેર કરવી હતી. 8 વાગી ગયા છે, 8:02, જલ્દી બોલો. ચાલો. હા, વાંધો નહીં. તમારા બધાના આશીર્વાદથી મારા દીકરાના વિઝા આવી ગયા છે 2 મહિનામાં જ. ગ્રેટ. ચાલો. પણ હવે બહારની સંસ્કૃતિ બહુ પ્રભાવશાળી છે, ને? એટલે પ્લીઝ actually next generation should not fall prey. So pray for him કે ભાઈ he can maintain આપણી જે સંસ્કૃતિ છે, આપણું જે મનુષ્ય જીવનનું મહત્વ જે અહીંયા ખબર છે, that he can maintain there. અને યસ, કોંગ્રેચ્યુલેશન્સ, ખૂબ ખૂબ અભિનંદન અને બેસ્ટ વિશિસ માતાજી. હા, થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્ય કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.